विद्यार्थी मित्रों जियोमेट्रिकल कंस्ट्रक्शन आपणे शीखी रह्या छीए। तो आजना आ वीडियो में जनरल मेथड द्वारा एन बाजू वालो पॉलीगोन केवी रीते बनावो ए शीखवाना छीए। एक जनरल मेथड जेनु नाम हतुं यूनिवर्सल सर्कल मेथड ए आपणे ऑलरेडी शीखी चूक्या छीए। एना सिवायनी बीजी जे बे जनरल मेथड छे ए आ वीडियो में आपणे शीखवाना छीए। हुं मयूर गोरडिया सॉफ्टटेक यूट्यूब चेनल में आपनुं स्वागत करुं छुं। तो चालो शीखीए। मित्रों आ वीडियो ना डिस्क्रिप्शन में जे डेटा शीट आपेली छे ए डेटा शीट नो प्रॉब्लम नंबर 9 मां आपणे यूनिवर्सल सर्कल मेथड द्वारा अने जनरल मेथड द्वारा विविध पॉलीगोन केवी रीते बनावा ए शीखी गया छे अने आई बटन मां एनी ए वीडियो नी लिंक पण मूकेली छे। परंतु एमां जे आपणे जनरल मेथड वापरी ए मेथड नुं बीजुं नाम हतुं यूनिवर्सल सर्कल मेथड। पण एना सिवायनी बीजी बे जनरल मेथड पण छे। तो ए बे मेथड द्वारा पण केवी रीते पॉलीगोन बनावी शकाय ए शीखीशुं। जनरल मेथड द्वारा जयरे पूछाय त्यारे अत्यारे हुं जे मेथड शीखवाडुं छुं ए पण तमे वापरी शको अने यूनिवर्सल सर्कल मेथड पण वापरी शको। आ एक्स्ट्रा नॉलेज माटे आपणे शीखेलीए। तो अहींया तमने कोई पण पॉलीगोन बनावानुं कीधेलुं छे अने एनी बाजुनुं माप आपेलुं छे। अहींया आपणने पेन्टागोन अने 40 mm साइडनो पेन्टागोन बनावानुं कीधेलुं छे। आ मेथड द्वारा गमे तेटली बाजुवाळो तमे पॉलीगोन बनावी शको छो। तो અહીંયા આપણે પેન્ટાગોન બનાવવો છે। તો સૌથી પહેલા તો જે બાજુનું માપ આપેલું છે એ માપની એક બાજુ સાઈડ AB આપણે ડ્રો કરી દઈશું। હવે અહીંયા A ને સેન્ટર લેવાનું છે, AB જેટલી રેડિયસ લેવાની છે। A સેન્ટર AB જેટલી રેડિયસ લઈને એક ચાપ મારવાની છે। સેમી સર્કલ કરતાં થોડું વધારે થાય એટલે ચાપ મારી દઈએ। આ લાઈન AB ની આ બાજુ એક્સટેન્ડ કરવાની છે। तो અહીંયા આપણે જે પોઈન્ટ મળ્યો એ પોઈન્ટ નું નામ આપણે રાખી દઈએ 0। હવે અહીંયા આપણે આ જે સેમી સર્કલ એટલે કે અર્ધ વર્તુળ મળ્યો એ અર્ધ વર્તુળનો ટોટલ ખૂણો જોઈએ આપણે તો 180 ડિગ્રી થશે। હવે આ 180 ડિગ્રી ખૂણાના 5 સરખા ભાગ કરવા છે કારણ કે આપણે પેન્ટાગોન બનાવવો છે। જેટલી બાજુવાળો પોલીગોન બનાવવો હોય એટલા સરખા ભાગ કરવાના છે। હેપ્ટાગોન બનાવવો હોય તો 7 સરખા ભાગ કરવાના છે। स्क्वेर बनावो तो 4 सरखा भाग करीशु। ऑक्टागोन माटे 8 सरखा भाग करीशु। तो जेटली बाजुओ होय एटला आ अर्ध वर्तुळना एटले के सेमी सर्कलना एटला सरखा भाग करवाना छे। आपणे पेन्टागोन बनावो छे तो 5 सरखा भाग करवा माटे 180 डिवाइडेड बाय 5 करीशु तो आपणने जवाब मळशे 36 डिग्री। तो हवे आना 36 डिग्रीना 5 सरखा भाग करी दईए आपणे। एना माटे कोण मापक वापरीशु? तो आ रीते आपणने 5 सरखा भाग मळी गया छे एमने जोड़ी दईए। आ दरेक भागने नाम आपी देवाना छे 0 1 2 3 4 एंड 5। जे बी छे ए 5 नंबरनो पार्ट छे। तो नंबरिंग हमेशा आ बाजू थी 0 1 2 3 आ रीते ज आपवानुं छे। पेन्टागोन हता 5 भाग कर्या। हवे हमेशा अहींया 2 नंबरनो जे भाग छे ए आपणी बीजी बाजू थशे। तो हवे आ 2 बाजू आपणने मळी गई छे। हवे जरे कोई पण पॉलीगोन नी 2 बाजू आपणी पासे होय तो ए बन्नेना परपेन्डिक्युलर बाइसेक्टर बनावीशुं तो एमने डिस्क्राइब करतुं सर्कल आपणे मेळवी शकीशुं। एटले आपणे बाजू ए बी सी डी अने आ पॉइंट ने आपणे 2 नंबर जे नाम आप्युं छे ए आपणो ई पॉइंट थवानो छे। तो आ 2 बाजुओना परपेन्डिक्युलर बाइसेक्टर एटले के लंब द्विभाजक बनावी दईए। परपेन्डिक्युलर बाइसेक्टर केवी रीते बनाववा ए आपणे जाणीए छीए। आ पॉइंट जे मळ्या एमने जोड़ी दईए। તો અહીંયા આપણે પરપેન્ડિક્યુલર બાયસેક્ટર જે ઇન્ટરસેક્ટ કરે છે એ પોઈન્ટ આપણો સેન્ટર પોઈન્ટ છે એને નામ આપી દઈએ ઓ। આ ઓ પોઈન્ટ આપણો જે પોલીગોન છે એને ડિસ્ક્રાઇબ કરતું સર્કલ છે। તો હવે એ સર્કલ આપણે બનાવી દઈએ। તો અહીંયા ઓ થી એ સુધીની રેડિયસ લેવાની છે। ઓ થી બી લો તો પણ એ જ થશે અને એક સર્કલ બનાવી દેવાનું છે। તો આ રીતે આપણને એક સર્કલ મળ્યું છે। આપણી પાસે 2 સાઈડ છે, બાકી 3 સાઈડ મેળવવા માટે AB જેટલું માપ આપણે પરિઘ પર સેટ કરવાનું છે। B ને સેન્ટર લઈને અહીંયા એક ચાપ મારીશું
अगेन आ पॉइंट ने सेंटर लेने एक चाप मारीशू અને અહીંયાથી એકવાર વેરીફાઈ કરી લેજો ઈ પોઈન્ટ પર આવે છે કે નહીં કો બરાબર ઈ પોઈન્ટ પર આપણો છેલ્લી ચાપ આવે છે હવે આ પોઈન્ટ નું નામ આપીને આપણે જોડી દઈશું પોઈન્ટ સી તો આ રીતે આપણો પેન્ટાગોન તૈયાર છે એ જ રીતે હેક્સાગોન હેપ્ટાગોન વધારે બાજુ વાળો પોલિગોન બનાવવો હોય તો આ સેમી સર્કલ ના એટલા વધારે ભાગ કરવા પડશે અને પછી બે નંબર ની સાઈડ હંમેશા આ બાજુથી બે નંબર ની સાઈડ જે છે એ જ આપણો બીજી બાજુ થશે હવે આપણી જનરલ મેથડ 2 જે છે એ પણ કંઈક આ જ કન્સેપ્ટ પર કામ કરે છે જેમાં કોઈ પણ પોલિગોન જે બનાવો છે એની બાજુનું જે માપ આપ્યું હોય એ અહીંયા આપણે બનાવીશું પછી સેમ વે આપણે એક સેમી સર્કલ બનાવીશું અને એના n સરખા ભાગ કરીશું હવે પેન્ટાગોન આપણે બનાવો છે એટલે 5 સરખા ભાગ કરેલા છે તો જેટલી બાજુઓ વાળો પોલિગોન બનાવો હોય એટલા સરખા ભાગ કરી દેશું અને અગેન બે નંબર નો પોઈન્ટ છે એ આપણી બીજી સાઈડ બની જશે આટલું આ મેથડ માં કોમન છે માત્ર એના પછીના જે પોઈન્ટ લેવાની મેથડ છે એ થોડી અલગ છે તો જોઈએ કેવી રીતે લેવાના છે તો હવે આ બે નંબર ના પોઈન્ટ પછી જેટલા પાર્ટીશન છે એ દરેક ને આપણે આગળ એક્સટેન્ડ કરવાના છે તો અહીંયા 3 નંબર ને એક્સટેન્ડ કરી દઈએ 4 નંબર ના પોઈન્ટ ને એક્સટેન્ડ કરી દઈશું હજુ આગળ પાર્ટ હોય તો હજુ વધારે એક્સટેન્ડ કરવાની જરૂર પડશે આપણે અહીંયા બે જ છે એટલે બે પોઈન્ટ ને એક્સટેન્ડ કર્યા હવે અહીંયા એ બી જેટલી ચાપ લેવાની છે જે આપણે અહીંયા સેટ કરેલી છે પરિકર પર પોઈન્ટ નંબર 2 માંથી એક ચાપ મારવાની છે પોઈન્ટ 3 માંથી પસાર થતા એક્સટેન્શન લાઈન પર આપણે ચાપ મારીશું તો અહીંયા આપણને એક પોઈન્ટ મળ્યો એ આપણો નેક્સ્ટ પોઈન્ટ છે આ પોઈન્ટ માંથી અગેન 4 નંબર પર એક ચાપ મારીશું તો એ નેક્સ્ટ પોઈન્ટ મળી ગયો હજુ વધારે એક્સટેન્શન હોય તો એના પર 1x1 ચાપ મારતી દેવાની છે અને છેલ્લા એક્સટેન્શન પરથી એકવાર વેરીફાઈ કરવા જુઓ તો અહીં એક્ઝેક્ટ બી પોઈન્ટ પર ચાપ આવે છે એટલે આપણો પોલિગોન પરફેક્ટ ડ્રો થયો છે તો હવે આપણને બીજા બે પોઈન્ટ પણ મળી ગયા એમને નામ આપી છે જોઈન કરી દઈશું તો આવી રીતે જનરલ મેથડ દ્વારા પોલિગોન બનાવી શકાય છે